આજે આપણે મેથીના ફોતરાની કાસરી બનાવીશું। જે આપણે મેથીનો બોળો બનાવીએ ત્યારે ફોતરા નીકળે, એમાંથી આપણે આજે કાસરી બનાવીશું। ડાયાબિટીસ વાળા માટે સ્પેશિયલ। તો આપણે 1 કિલો મેથીના ફોતરા લેવાના છે। તેમાં આપણે 1 વાટકી વરિયાળી, 1 વાટકી તલ, બધું બરાબર મિક્સ કરી પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે, જોતા પૂરતું। મીઠું મિક્સ થઈ જાય હવે આપણે આમાં છાશ નાખીશું। આમાં 3 લીટર જેટલી છાશ જોશે। છાશ નાખી અને બધું બરાબર મિક્સ કરી લેવું। આ રીતે આપણે ઢીલું રાખવાનું, જરૂર પડે તો આપણે પાણી પણ નાખીશું। મિક્સ થઈ જાય એટલે આપણે તેને થોડીક વાર માટે રહેવા દેશું। તો આ રીતે આપણી છાશમાં બધું પોહી ગયું છે। હવે આપણે એક કોથળી લઈ તેમાં ભરી લેવું। આ રીતે આપણે સાબુદાણાનો ગાંઠિયો પાડવી એ રીતે આપણે ગાંઠિયો પાડવાનો છે। તડકે સૂકવવાની છે। તો આપણે 4 થી 5 કલાક માટે સૂકવવા દેવાની છે। તેલ ઓછું ગરમ થવા દેવું જેથી આપણી કાસરી બળી ન જાય। તો આ રીતે આપણે કાસરી તળી લેવાની છે। આ કાસરી ખાવામાં બહુ સ્વાદિષ્ટ હોય છે। તો મિત્રો તૈયાર છે આપણી મેથીના ફોતરાની કાસરી।